અને અહીંની મેઇન હાઇલાઇટ છે કોકો પંચ, જે અહીંયા પોસ્ટર આપેલું છે. ફ્રૂટમાંથી બનતી અલગ અલગ બધી પ્રકારની વસ્તુ આપી. લાઈક અમે 150 થી પણ વધારે અમે ફ્રૂટમાંથી બનતી આપીએ છીએ વસ્તુ. અચ્છા. હજી એક ડિફરન્ટ જે વસ્તુ કહું ને, જે ફર્સ્ટ ટાઈમ ઇન રાજકોટ, બોબા મિલ્ક શેક અને બોબા મોહિતો, આ વસ્તુ એક તમને રાજકોટમાં આ જગ્યાએ જ મળશે. હવે જે મોસ્ટ હોટ ફેવરિટ તમને વસ્તુ કહું કે જે બોમ્બેની અંદર બહુ વખણાય છે પણ રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળી વસ્તુ, એ વસ્તુ આપણે રાજકોટમાં ચાલુ કરવા વાળા કે બનાવવા વાળા આપણે પહેલા છીએ. એ વસ્તુ છે કોકોનટની. એ હું તમને ટ્રાય કરાવીશ. તમે ત્યાં મને જ્યાં સુધી વિશ્વાસ છે કે સૌરાષ્ટ્રની અંદર તમે કે આ વસ્તુ કે આવો ટેસ્ટ તમે ટ્રાય નહીં કર્યો હોય. ગમે એ જગ્યાએ જાઓ વાઉચર્સ ને કૂપન્સ ને એવું સાંભળ્યું હશે કે ક્યાંક મળે એમ કે ડિસ્કાઉન્ટ ની બધી સ્કીમ. આપણે એને થોડીક અલગ રીતે ફન એક્ટિવિટી આપી છે. 10 સેકન્ડ જો ઊભું રહી જાય અને 50% ડિસ્કાઉન્ટ મળશે પર બિલ પર ઓર્ડર. અને સૌથી જબરજસ્ત ફ્લેવર આવે છે ને એ અત્યારે સિઝનની આ મેંગો છે ને ઉપર એની આવે છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે ફ્રૂટ બ્લાસ્ટમાં. એક્ઝેક્ટ લોકેશન છે રાજકોટના અક્ષર માર્ગ મેઇન રોડ ઉપર ટી પોસ્ટ આવેલું છે, એની એક્ઝેક્ટ બાજુમાં આ જગ્યા આવેલી છે. અને અહીંની મેઇન હાઇલાઇટ છે કોકો પંચ, જે અહીંયા પોસ્ટર આપેલું છે. અને શોર્ટ્સ મળે છે, સ્મૂધી મળે છે, થિક શેક મળે છે, ફ્રૂટ ડેઝર્ટ મળે છે. પણ હજી એક ડિફરન્ટ જે વસ્તુ કહું ને, જે ફર્સ્ટ ટાઈમ ઇન રાજકોટ, બોબા મિલ્ક શેક અને બોબા મોહિતો, આ વસ્તુ એક તમને રાજકોટમાં આ જગ્યાએ જ મળશે. અને વધુ માહિતી આપણને અંદરના ઓનર આપશે. આગળ આપણે બીજી બધી વસ્તુઓ ટ્રાય કરી, ટેસ્ટ કરીએ. અને અત્યારના સમયમાં જોતા હોય ને તો જંક ફૂડ હવે ઘણા લોકો અવોઇડ કરે છે. ફ્રૂટ પ્લેટર્સ, ડેઝર્ટ, આવું બધું ફ્રૂટને રિલેટેડ બધી ખાવા પીવાની પસંદ કરતા હોય છે. હવે આગળ ટેસ્ટ કરીને પછી તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. અને અંદર આવો ને એટલે અહીંયા એક 3D વોલ બનાવેલી છે. કોઈને અહીંયા સેલ્ફી ઝોન તરીકે યુઝ કરવું હોય, ફોટા પડાવવા હોય તો. કેમ છો સાહેબ? મજામાં? મજા. સાહેબ તમારું નામ જણાવી દો. મારું નામ નિખિલ મક્કા છે. અમે છે ને ધ ફ્રૂટ બ્લાસ્ટના ફાઉન્ડર છીએ, હું અને મારો મિત્ર લક્ષ્યરાજસિંહ જાડેજા. જી. એક વર્ષ પહેલાં અમે છે ને ફ્રૂટ બ્લાસ્ટ આઉટલેટની ચાલુ કરી. FNF જે કટારિયા ચોકડી પાસે આવેલું છે રાજકોટમાં, ત્યાં ફ્રૂટ બ્લાસ્ટનું અમે ચાલુ કર્યું. હવે કોન્સેપ્ટ અમારો એ ટાઈપનો છે કે ફ્રૂટમાંથી બનતી અલગ અલગ બધી પ્રકારની વસ્તુ આપવી. લાઈક અમે 150 થી પણ વધારે અમે ફ્રૂટમાંથી બનતી આપીએ છીએ વસ્તુ. અચ્છા. હવે જે મોસ્ટ હોટ ફેવરિટ તમને વસ્તુ કહું કે જે બોમ્બેની અંદર બહુ વખણાય છે પણ રાજકોટમાં તમને ક્યાંય જોવા નહીં મળી વસ્તુ, એ વસ્તુ આપણે રાજકોટમાં ચાલુ કરવા વાળા કે બનાવવા વાળા આપણે પહેલા છીએ. એ વસ્તુ છે કોકોનટની. એ હું તમને ટ્રાય કરાવીશ. તમે ત્યાં મને જ્યાં સુધી વિશ્વાસ છે કે સૌરાષ્ટ્રની અંદર તમે કે આ વસ્તુ કે આવો ટેસ્ટ તમે ટ્રાય નહીં કર્યો હોય. એ કોકોનટમાં છે ને આપણે જે કોકોનટની અંદર મલાઈનું ડ્રાયફ્રૂટ સાથે જ્યુસ એમાં બનાવીએ છીએ. જેટલું આપણે થિકનેસમાં જે થિક શેકમાં જેટલી થિકનેસ હોય છે એટલી જ થિકનેસ આની અંદર મળશે. અને હવે એ તમે ચાખશો તો તમને વધારે આઈડિયા આવશે. હવે એમાં આપણે અલગ અલગ ફ્લેવર ફ્રૂટના બનાવીએ છીએ. પણ એમાં સિઝનમાં જે અત્યારે મેંગો હવે ચાલુ થઈ ગઈ છે તો એ મેંગો વાળું હું તમને ટ્રાય કરાવીશ એટલે વધારે તમને મજા આવશે. આ જે જગ્યા છે અત્યારે આપણે જ્યાં આવ્યા છીએ, એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? આનું એક્ઝેક્ટ લોકેશન છે અક્ષર માર્ગ મેઇન રોડ, જે ટી પોસ્ટ નવું બનેલું છે એની બાજુમાં ધ ફ્રૂટ બ્લાસ્ટ. ઓકે. આ ફ્રેન્ચાઇઝી છે? આ ફ્રેન્ચાઇઝી આઉટલેટ છે, પણ એટલે એવું છે કે આ ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી આપી છે એટલે આપણે આની સાથે પાર્ટનરમાં જોડાયેલા. અચ્છા. ઓકે. અને હવે જે તમે કોકોનટની વાત કરી, એ સિવાય આપણે ફ્રૂટ ડીશ ને બીજું શું? આપણે ફ્રૂટ ડીશમાં જે ફ્રૂટ ડીશ આપણે રાખીએ છીએ, પછી ફ્રૂટ ડેઝર્ટ રાખીએ છીએ, શોર્ટ્સ રાખીએ છીએ, જ્યુસ રાખીએ છીએ, ઘણી બધી અલગ અલગ વસ્તુ રાખીએ છીએ. પછી એમાં નવી વસ્તુ રાખીએ છીએ કે જે વોટરમેલન, એની અંદર જ આપણે એનું જ્યુસ ને એના પીસીસ ને સાથે ડ્રાયફ્રૂટ નાખીને આપણે આવીએ છીએ. એ વસ્તુ તમને ચખાડીશ તો તમને બહુ મજા આવશે. કારણ કે અત્યારે ઉનાળો છે, બહાર ટ્રાવેલિંગ કરીને આવ્યા હશે, થાકડો લાગ્યો હશે, તડકો લાગ્યો હશે, તો એ તમને વધારે મજા આવશે. બીજું એવું છે કે રાજકોટમાં એક નવી વસ્તુ આપણે ચાલુ કરી, જે આપણે બબલ ટી આપણે નામથી તમે ઓળખતા હશો. એ વસ્તુ આપણે બોબા કહીએ છીએ, બોબા શેક. એ આપણે મિલ્ક શેકમાં આપીએ છીએ ને એ વસ્તુ મોહિતોમાં, કે જે આપણે ગુજરાતીઓ મોજીતો બોલીએ છીએ, એની અંદર પણ આપણે આપીએ છીએ, કે જે રાજકોટમાં આપણે ફર્સ્ટ ટાઈમ ચાલુ કરીએ છીએ. ઓકે. એ વસ્તુ 100% નેચરલ સાથે ને વસ્તુ આપણે બને ત્યાં સુધી એવો પ્રયત્ન કરીએ છીએ કે છે ને એમાં આપણે બને ત્યાં સુધી ઓછું સુગર નાખીએ કે લોકોને વધારે નેચરલ જેવી ફિલિંગ આવે. એ ટાઈપ મિલ્ક બેઝ જે તમે કહો છો એમાં ક્યાંય આપણે રાજકોટમાં મળે છે? ના, એ વસ્તુ હજી સુધી ક્યાંય રાજકોટમાં કોઈ આપતું નથી. આપણે પહેલાથી રાજકોટમાં આપવા વાળા બોબા કહે છે, ટૂંકમાં બબલ ટી તરીકે ઓળખાય, પણ બોબા મિલ્ક છે. ઓકે.
તો સૌથી પહેલાં જે આપણો મેઇન જ્યાંથી શરૂઆત કરી હતી એ જ વસ્તુ ટ્રાય કરીએ નાળિયેર ઉપર. કોકો પંચ આપણે નામ આપેલું છે એનું, જે કોકો પંચ મેંગો અત્યારે સીઝન મેંગોની છે જી, એમાં તમને ટ્રાય કરાવીએ. તમારી પરમિશન હોય તો જરાક અરે બતાવીએ. હા, આ નારિયેલ છે. આ નારિયેલ આપણે છે ને બને ત્યાં સુધી મોટી સાઈઝના રાખીએ છીએ કે જેની અંદર મલાઈ વધારે પડતી નીકળે એના માટે. હવે અત્યારે આ ભાઈ નારિયેલ કાપે છે. નારિયેલ કાપ્યા બાદ એની અંદર જ આપણે છે ને મલાઈ જે નીકળે એ મલાઈને પહેલાં બહાર કાઢી લેશું ને કોકોનટ જે મલાઈ અને કેરી મેંગો એની સાથે આપણે ક્રશ કરીને એમાં સર્વ કરશું આપણે. હા, મલાઈ એકદમ કામની. કાં તમારા એકદમ જાડી મલાઈ નીકળે એ પ્રકારના જ આપણે નારિયેલ મંગાવીએ છીએ. અત્યારે સિઝનની કેરી આવી ગઈ, હાફૂસ કેરી પ્યોર ને હાફૂસ જ 100%. યસ. હવે એના છે ને પીસીસ આપણે અંદર નાખીશું કારણ કે ટેસ્ટ તો જ તમને મળવાનો છે, સાથે ક્રશ થશે તો જ. આ ડ્રાયફ્રૂટ જે હશે સાથે મિક્સ કરવા ટાઈમે જ, કારણ કે તો જ માણસોને સ્વાદ આવશે ડ્રાયફ્રૂટનો, ક્રશ થશે તો. ઉપરથી પણ આવશે ને સાથે ક્રશ થશે ત્યારે પણ આવશે. હવે આપણી આ વસ્તુ જે કોકો પંચ મેંગો છે એ રેડી થઈ ગયું છે. હવે એ કોકોનટની અંદર જ જશે. કોકોનટ ની સાથે છે ને આપણે પેલા મેંગોના પીસીસ નાખી દઈશું. ફરીથી ડ્રાયફ્રૂટ ક્રશ કરવા સમયે ડ્રાયફ્રૂટ ને ઉપરથી પણ ડ્રાયફ્રૂટ, ઉપરથી પાછું મેંગો આવશે, વચ્ચે આપણે નાખેલું ઉપરથી મેંગો, એટલે મેંગોનો સ્વાદ તમને ઠેઠ સુધી આવતો જ રહેશે. સાહેબ તમારું નામ જણાવી દો. હવે જયવીરભાઈ. ઓકે. અને અહીંયા અંદર આવ્યો ને તો એક આ વસ્તુ મેં ધ્યાનમાં હમણાં મને આવી કે એન્ટરટેનમેન્ટ માટે એક ભાઈએ રાખ્યું છે. એકચ્યુઅલમાં શેના માટે છે? આપણે તમે ગમે એ જગ્યાએ જાઓ વાઉચર્સ ને કૂપન્સ ને એવું સાંભળ્યું હશે કે ક્યાંક મળે એમ કે ડિસ્કાઉન્ટ ની બધી સ્કીમ. આપણે એને થોડીક અલગ રીતે ફન એક્ટિવિટી આપી છે કે ડિસ્કાઉન્ટ તમને અહીંયા જ મળી જશે જે છે ને એ એક એક્ટિવિટી છે, ચેલેન્જ આપેલી છે. 1.00 સેકન્ડ છે અને બઝર આપણે ઊભું રાખવાનું, 10 સેકન્ડનો ટૂંકમાં ટાઈમ આપે છે. ઓકે. 10 સેકન્ડે જો ઊભું રહી જાય એને 50% ડિસ્કાઉન્ટ મળશે પર બિલ, પર ઓર્ડર. એ રીતે પર ઓર્ડર ને? પર ઓર્ડર. ટ્રાય કરી ખરો. હા, માથે 12 સેકન્ડ થઈ ગઈ. થોડુંક ઓઇલ રહી ગયું. હવે આપણું ફૂડ આવી ગયું છે, ટ્રાય કરીએ હવે. ફાઇનલી બધી પ્રોડક્ટ આવી ગઈ છે અને આમ તો છે ને બધી વસ્તુઓ આપણી પ્રિય છે. ફ્રૂટ ડેઝર્ટ ટાઈપ કયો, જ્યુસીસ કયો. આમાં તમે જોયું કે સિઝનની અત્યારે પહેલી હાફૂસ કેરી આવે રત્નાગીરી એ છે આની અંદર, અને ડ્રાય ફ્રૂટ્સ છે, પછી મલાઈ નાખેલી છે. જબરજસ્ત નેચરલ જ છે બધું. કોકોનટની જે આઈટમ હોય અંદરનું જે માળખું એમાંથી જ આખું બનાવેલું છે. એકદમ હેલ્ધી, એકદમ હેલ્ધી. અને જે કાંઈ બી હું ટ્રાય કરીશ ને એની પ્રાઇસ નીચે સાથે લખાઈને આવતી હશે, તમે એમાં જોઈ શકો છો. આને શું કહીએ છીએ આપણે? આ છે કોકો પંચ. કોકો પંચ, એમાં મેંગો ફ્લેવર. એમાં મેંગો ફ્લેવર કહીએ છે. ઓકે. અને આને શું કહેવાય છે? એ સીઝન સ્પેશિયલ ડેઝર્ટ છે. સીઝન સ્પેશિયલ ડેઝર્ટ. હા, એમાં 7 થી 8 પ્રકારના ફ્રૂટ્સ આવશે જે સીઝનમાં મળતા હોય અને જે આપણે ગમે તે સીઝનમાં આપણે ન હોય તો પણ આપણી પાસે અવેલેબલ રહેશે. ઓકે. મેઇન વસ્તુ આની એ કન્સર્ન છે કે આપણે ફ્રૂટ્સ ખાવાની ઈચ્છા ઘણી બધી હોય આપણે, કદી ભેગું ન થતું હોય. ઘરમાં તમે બધી જાતના ફ્રૂટ્સ હોય એ કટ કરીને પ્લેટર બનાવી લો. આપણે થોડુંક એ ટાઈપનું કર્યો કોન્સેપ્ટ કે આવીને બધી ટાઈપના તમે ફ્રૂટ્સમાંથી વિટામિન્સ જે મળતા હોય તમે માણી શકો, લઈ શકો એમ. ઓકે. ઓકે. અને મારું ફેવરેટ છે વોટરમેલન. આને શું કહે છે? શું નામ? વોટરમેલન વોલ્કેનો છે. અને આની અંદર ઓનલી એમનો બેઝ જ છે ને, જ્યુસ જ છે ને? જ્યુસ જ છે વોટરમેલનનું, અને થોડું ગાર્નિશિંગ કરવા માટે મારે થોડું ડ્રાયફ્રૂટ્સ ને બધું એડ કરેલા છે. ડ્રાયફ્રૂટ્સ અને જ્યુસ બસ બે જ પ્રોગ્રામ. સિરપ બીરપ એક જાતના નાખતા નથી આપણે. ઓકે. અને એ એક નવી આઈટમ છે જે ભાઈએ વાત કરી પહેલાં કે બોબા જે છે એ અમે મેઇનલી ચાલુ કરેલા છે ફર્સ્ટ ટાઈમ રાજકોટમાં. તો આ બોબા બ્રાઉની શેક છે. ઓકે. તમારી જે માસ્ટરી છે ત્યાંથી ટ્રાય કરીએ આપણે, ને? આમાં કોકો પંચમાં આપણા ઓટ ટાઈપના જે કોમ્બિનેશન હોય ને, કે સ્ટ્રોબેરી છે અને સીતાફળ છે, એ બે વિરોધાભાસ છે ફ્રૂટમાં. એનું કોમ્બિનેશન કરીને પણ આમાં તમને એક રિયલ ટેસ્ટ આવે ને એ ટાઈપની ફિલિંગ આવે. તમે એ ટ્રાય કરો ને તો સ્ટ્રોબેરી અને સીતાફળ. અચ્છા. અને બીજી વસ્તુ એ છે કે ઘણીવાર છે ને
કોઈને એમ લાગે ને કે ભાઈ આ હેલ્ધી છે પણ અમારે નેચરલ નહીં, થોડુંક આમાં સ્વીટનેસ હજી વધારવી છે, તો આપણે એ રીતના રાખીએ છીએ. તો થોડુંક આપણે સુગરનું ઓપ્શન રાખેલું છે કે કારણ કે હેલ્ધી છે એટલે આનો જે નેચરલ ટેસ્ટ એ જ આવશે. કદાચ થોડુંક મોરું પણ લાગે એમ કસ્ટમરને. આ વિધાઉટ સુગર છે કેમ કે નેચરલ ખાવાની મજા જ અલગ હોય. અને સૌથી જબરજસ્ત ફ્લેવર આવે છે ને એ અત્યારે સિઝનની આ મેંગો છે ને ઉપર એની આવે છે એટલે વધારે મજા આવી ગઈ. અને એ એકદમ સ્વીટ છે અને આ નીચે કોકોનટ અને ડ્રાયફ્રૂટની ફ્લેવર આવે છે. એકચ્યુઅલમાં છે ને તમે એક પીવો ને તમારું પેટ ફૂલ એકદમ હેવી થઈ જાય, એટલું હેવી છે. આ તમે ક્લોઝઅપ સીનમાં જુઓ ચેરીની છે એટલે ઓમ તો એક્ઝોટિક ફ્રૂટમાં બી આપણે ગણી શકીએ અને આ ફ્રૂટ્સ બી આપણે બધા રાખીએ છીએ. અને એપલ છે, ગ્રીન એપલ છે, સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે અને તો આઈસ્ક્રીમથી ગાર્નિશિંગ એનું કરેલું છે. અને ચોકલેટ ચિપ્સ નાખી છે. ચોકલેટ ચિપ્સ છે. ધીરે ધીરે ટ્રેન્ડ ફરતો જાય છે. ઘણા લોકો કદાચ કમેન્ટ કરીને ગયા તેની પહેલાં જ હું કહી દઉં કે નોર્મલ તમારે ફ્રૂટ ડીશ જોતી હોય ને તો બી તમને મળશે વિધાઉટ આઈસ્ક્રીમ, હે ને, હેલ્ધી ખાવું પીવું હોય. પણ આ રીતના ડેઝર્ટ તરીકે આવી રીતના ઘણા લોકો લે છે અને તૈયાર કરે છે કે ભાઈ આઈસ્ક્રીમ સાથે બી સર્વ કરવામાં આવે. તમે જંક ફૂડ ખાતા હોય, કોઈ બી ઓલું ફ્રેન્ચ ફ્રાઈઝ છે, બર્ગર છે, એની જગ્યાએ જે લોકો આવું ખાવાનું પસંદ કરતા હોય તો એ બી ઓપ્શન છે. બિલકુલ એકદમ હેલ્ધી. આ જે બેઝ દેખાય છે શું છે? એ બોબા છે. ઓકે, હમણાં ટ્રેન્ડિંગ છે ને અહીંયા? જી હા, બહુ જ. અને મિલ્ક શેકમાં આ બોબા મિલ્ક શેક ક્યાંય આપણે અત્યારે રાજકોટમાં બીજો કોઈ? રાજકોટમાં કઈ જગ્યાએ ને બોબા નામની વસ્તુ રાજકોટમાં ક્યાંય નથી અવેલેબલ આપણા સિવાય. અચ્છા. નામ બોબા બે ટાઈપમાં આવે છે, એક મિલ્ક શેકમાં એક મોહિતોમાં, બેમાં. ટેસ્ટ તો સુપર છે પણ જે બોબા જે ભાઈ કહે છે ને એ અંદર એકદમ સોફ્ટ છે ને, દાણા દાણા બબલ્સ, એને બબલ્સ કહીએ. અને એ મિલ્ક શેકમાં આપણે યુઝ કરીએ છીએ અને આ વસ્તુ આપણે મોહિતો મતલબ કે મોજીતોમાં આપણે નાખીએ છીએ. મોહિતોના અને મિલ્ક શેકના બેના બોબા અલગ અલગ ટાઈપના. મોહિતોમાં આપ લ્યો ને એટલે સીધો મોઢામાં જઈને સીધો બ્લાસ્ટ જ થાય, તરત ફૂટી જાય. આને આપણે થોડુંક ચાવવું પડે. યસ એકદમ સોફ્ટ. હા, સોફ્ટ. આને ચાવવું પડે, ઓલું મોઢામાં જતા જ બ્લાસ્ટ થશે. એટલે ફ્રૂટ બ્લાસ્ટ જે છે ને એ બ્લાસ્ટ એવી રીતના જ થાય છે એમ. અચ્છા. કે બોબાથી જેવી રીતના બ્લાસ્ટ થવાનો છે એ પ્રમાણે જ નામ આપણું નેમ એ રીતના. અચ્છા, ઓકે. મેં આ વસ્તુ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. બોબા વિશે તમને ખ્યાલ હોય તો મને કહેજો. બોબા ને? બોબા. અને એ એકચ્યુઅલમાં એનો બેઝ શું હોય સાહેબ? બેઝ છે ને એ અલગ ટાઈપના લોટ્સ ને એનાથી બનાવેલા હોય, જાણે કે મેંદાનો લોટ હોય એનામાં, અને 2-3 ટાઈપના પ્રિઝર્વેટિવ્સ હોય, એમાંથી તૈયાર થાય. પછી એને ફ્રોઝન કરવાનું હોય. ફ્રોઝન કરીને થોડા ટાઈમે જે એઝ પર યુઝ એને પાછા ગરમ કરીને એક્ટિવેટ કરીને પછી મિલ્કશેકમાં આ રીતના સર્વ કરવાના હોય. ઓકે. ફૂડ બ્લોગિંગનો એક આ ફાયદો છે, જો આપણને શીખવા મળે, જાણવા મળે અને લોકોને માહિતી પણ આપી શકીએ. આ વોટરમેલન આપણું ફેવરિટ છે અને ફર્સ્ટ ટાઈમ હું આ રીતના ટ્રાય કરીશ. જો આ ઉપર છે ને આખો છે અંદર જ્યુસ જ, પીસે દેખાય છે વોટરમેલનના, અને આઈ થિંક આ પિસ્તા નાખેલા છે, ડ્રાયફ્રૂટ. નેચરલ ટેસ્ટ જ આવશે આપણે. આમાં કઈ ફ્લેવર હોય છે આપણે? આમાં વોટરમેલન એક પાઇનેપલ છે. પાઇનેપલને આ રીતે જ આવી રીતના અંદરથી જ્યુસ કાઢીને ટૂંકમાં પાઇનેપલના ઓલા મોડ્યુલમાં જ અપાય છે. ઓકે. પછી એક ચીલી ગુઆવા છે. ઓકે. અને એક મસ્ક મેલોન છે જે ટેટી કહીએ આપણે. હા. પણ જામફળનું બને છે એ બહુ કહેવાય. જામફળનું બને, જામફળમાંથી આપણું નાનકડું. હવે ઓલ ઓવર તો મારો અનુભવ સારો રહ્યો છે ને બને એટલી કોશિશ કરી છે કે પૂરી માહિતી અને ડિટેલ તમને આપીએ. પણ વધુ જાણકારી માટે નીચે નંબર તમને આવી જશે સ્ક્રીન ઉપર અને તમે લોકો અહીંયા રૂબરૂ બી આવી શકો છો. અને 100% હું રિકમેન્ડ કરીશ કે જો રાજકોટમાં તમે આ રીતનું હેલ્ધી કાંઈ ફ્રૂટ ને એના જ્યુસ ને શેક્સ અને મેઇન તો આ ફ્રૂટ ડીશ, ડેઝર્ટવાળી ડીશ, આ બધું ટ્રાય કરવી હોય તો આ અહીંયા એકવાર જરૂરથી મુલાકાત લેવા જેવી છે. અને વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો આ માહિતીને પ્લીઝ વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો. અને FNFના જે જૂના કસ્ટમર હોય એમનો અનુભવ કેવો રહ્યો તો કમેન્ટ કરીને મને જરૂરથી એકવાર આમાં જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.